સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાલદેવ અને ગાંધીજી વચ્ચે ઈસવીસન 1891થી 1901 સુધી દસેક વર્ષો સુધી સમાગમ રહેલ, તેમાં 2 વર્ષનો ગાઢ રૂબરૂ સમાગમ મુંબઈ મુકામે અને અવારનવાર પત્ર વાટે પણ થયો હતો. એકંદરે 200 ઉપરાંત પત્રો પરમ કૃપાલદેવે ગાંધીજી પ્રત્યે લખવાનો ઉલ્લેખ છે, પણ લંડનની ટ્રામમાં પત્રોનું બંડલ ભૂલાઈ ગયું હતું તેમ ગાંધીજીએ ઉલ્લેખ કર્યો છે. ઉપલબ્ધ 3 પત્રો પત્રાંક 530, 570 અને 770 વચનામૃતમાં છપાયેલ છે. ગાંધીજીએ પૂછેલા 27 પ્રશ્નોમાં પેટા પ્રશ્નો ગણતા 35 થી 40 જેટલા પ્રશ્નો થઈ જાય છે અને પરમ કૃપાલદેવે તેમાં આખો મુક્તિનો માર્ગ સમજાવ્યો છે. આ પત્રમાં સંક્ષેપમાં આખી આત્મસિદ્ધિ અને આત્માના 6 પદ વિશે સમાધાનપૂર્વકનું વર્ણન જૈન જૈનેતર સમજી શકે તેવી સરળ ભાષામાં બોધ્યું છે. સિદ્ધાંતબોધ સાથે સરળ ભાષામાં ઉપદેશબોધ વણાઈ ગયો છે. ખાસ વિશેષતા એ છે કે પરમ કૃપાલદેવે કોઈ સંપ્રદાયની વાત જ કરી નથી. ગાંધીજીને જૈન ધર્મ અંગીકાર કરો એમ કહ્યું જ નથી, કેમ કે જે રાગ દ્વેષ છોડે તે નિર્ગ્રંથના વિતરાગના માર્ગમાં જ છે. જીવ તત્વ, તેનું નિત્યત્વ, કરતા ભોગતાપણું, કરતા ભોગતાપણાથી છૂટવાપણું, તે કરવાનો ઉપાય અને સાથે જગત કરતા વિશેનું સમાધાન, દેશ દુનિયાની સ્થિતિ વિશે અને સ્વપર કલ્યાણની ગહન વાતો સમાવી દીધી છે. સાધક જે દેહાધ્યાસ છોડવા ચાહે છે તેણે કેવી જીવદયા પાળવી જોઈએ, તે સર્પ કરડવા આવે તો મારે શું કરવું, એ પ્રશ્નના જવાબમાં સમજાયો છે. વકીલાતની ઢબે પૂછેલા પ્રશ્નોમાં પરમ કૃપાલદેવ કે જે આત્મ અનુભવે કલમ ચલાવે છે તે જૈન કે જૈનેતર વાતો બાબત, રામ કૃષ્ણ બૌદ્ધ કે વેદ વેદાંત, ગીતા આદિ શાસ્ત્રો અંગે અને છેક ખ્રિસ્તી મુસ્લિમના અભિગમ વિશે સહજ જ ખુલાસા કરે છે. પૂર્વભવ જે આર્ય સંસ્કૃતિના બધા જ દર્શનો માને છે તે અંગે પણ સમજ આપી છે. દક્ષિણ આફ્રિકાના નિવાસ દરમિયાન ધર્માંતર કરી ખ્રિસ્તી કે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની વિમાસણ વખતે પરમ કૃપાલદેવ સાથેના માત્ર પત્ર વાટેના સમાગમમાં ગાંધીજીને સમાધાન અને શાંતિ મળી ગઈ. હજારો મનુષ્યો કે જે આઝાદીની ઝુંબેશ દરમિયાન ગાંધીજીને અવતારી પુરુષ માનતા હતા, તે જો ગાંધીજીએ ધર્માંતર કર્યું હોત તો તેની પાછળ પાછળ ચાલી નીકળત અને આર્ય સંસ્કૃતિ રસાતાળ બનવા પામત, તે પરમ કૃપાલદેવની કલમના બળે બચી જવા પામી સત્પુરુષના યોગબળની આ અનુભૂતિ કરાવે એવો આ કાળનો દાખલો છે. અપૂર્વ અવસરની કડીમાં ઝળહળી રહેલ વૈરાગ્ય ગાંધીજીએ પ્રત્યક્ષ સમાગમમાં નજરે નિહાળ્યો અને અનેક જન્મોના આરાધનથી પ્રાપ્ત થયેલ વિતરાગતાની તેઓએ નોંધ લીધી છે. લખે છે કે લખતી વેળા તેઓને શબ્દ ગોતવો પડે કે બદલાવો પડે એવું મેં કદી જોયું નથી. પરમ કૃપાલદેવ જેવી છાપ બીજા કોઈ ધર્મમાં દેશ વિદેશના પાડી શક્યા નથી એમ પણ તેઓએ અનુભવ્યું છે. આવા પવિત્ર વિતરાગી ધાર્મિક પુરુષ હિન્દુસ્તાનમાં બીજા કોઈ જોવામાં આવ્યા નથી એમ પણ તેઓ નોંધે છે. જે પુરુષનું દુર્લભપણું 4થા કાળને વિશે હતું, તેવા પુરુષનો આ પ્રભાવ આ કાળે એમ જ હોય તે સહજ જ સમજાય એમ છે. સ્વસ્ત્રી પ્રત્યે પણ બ્રહ્મચર્ય પાલન, સત્ય, અહિંસા, નીતિમત્તા, સદાચરણ, દંભરહિત વ્યવહાર વગેરે ગુણોની ઊંડી છાપ પોતાને પડી છે એમ તેઓ જણાવે છે. અજોડ યાદશક્તિ, જૈન જૈનેતર શાસ્ત્રનો અભ્યાસ અને મોક્ષ માર્ગનો બોધ વગેરે પરમ કૃપાલદેવની અસરકારક હકીકતોથી પોતે અત્યંત પ્રભાવિત છે એમ તેઓ નોંધે છે. દયાધર્મ અંગે પરમ કૃપાલદેવથી પ્રભાવિત થતાં તેઓ લખે છે કે ખૂન કરનાર પ્રત્યે પણ પ્રેમ ધર્મની શીખ તેઓ પરમ કૃપાલદેવ પાસેથી પામ્યા છે. અને એક અપૂર્વ વાત એ છે કે આ બોધ કરતી વખતે હજુ ગાંધીજીના ખૂનીનો જન્મ પણ થયો ન હતો. જ્ઞાનીને ઓળખે જ્ઞાની, જોકે પૂજ્ય બ્રહ્મચારીજીએ કહ્યું છે કે પરમ કૃપાલદેવને ઓળખવા ક્યાં સહેલા છે, પણ જેટલે અંશે જેને ઓળખાણ થાય તેટલે અંશે તે જીવ લાભ પામે છે. શોધે સદગુરુ યોગ તો સમકિત તેને ભાખ્યું, કારણ ગણી પ્રત્યક્ષ. આ દિવસો દરમિયાન ગાંધીજીના પ્રશ્નો અને પરમ કૃપાલદેવે આપેલા તેના ઉત્તરો વચનામૃત 530 વાંચીએ, વિચારીએ અને સમજવા પ્રયત્ન કરીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આખેરત બિના તમને બાળિયા ભવન નંદન વનના વિરલ વિહારી જો બાકી જા ત્યાં હૃદય વિહીન નજરે
પડે શુષ્ક જીવન તરી કાપુર માતન સારી જો સાધુ ચરિત ગુરુ સ્મરણ તમારા શાપ રૂ રાજ રાજેશ્વર સ્મરણ તમારા શાપ રૂ કી સ્વર્ગીય રૂડારાગ મલ્લાર જો નવ પલ્લવતા અર્પી જીવન બાગમાં કીધા અમને ઉન્નત અધિક ઉદાર જો સાધુ ચરિત ગુરુ સ્મરણ તમારા શાપ રૂ રાજ રાજેશ્વર સ્મરણ તમારા શાપ રૂ 13મો પ્રશ્ન વાંચો ખ્રિસ્તી ધર્મ વિશે આપ કઈ જાણો છો જો જાણતા હો તો આપના વિચાર દર્શાવશો ઉત્તર ખ્રિસ્તી ધર્મ વિશે સાધારણપણે હું જાણું છું ભરતખંડમાં મહાત્માઓએ જેવો ધર્મ શોધ્યો છે વિચાર્યો છે તેવો ધર્મ બીજા કોઈ દેશથી વિચારાયો નથી એમ તો એક અલ્પ અભ્યાસે સમજી શકાય તેવું છે તેમાં ખ્રિસ્તી ધર્મમાં જીવનું સદા પરવશપણું કહ્યું છે અને મોક્ષમાં પણ તે દશા તેવી જ રાખી છે જીવના અનાદિ સ્વરૂપનું વિવેચન જેમાં યથાયોગ્ય નથી કર્મ સંબંધી વ્યવસ્થા અને તેની નિવૃત્તિ પણ યથાયોગ્ય કઈ નથી તે ધર્મ વિશે મારો અભિપ્રાય સર્વોત્તમ તે ધર્મ છે એમ થવાનો સંભવ નથી ખ્રિસ્તી ધર્મમાં મેં જે ઉપર કયા તેવા પ્રકારનું અથાયોગ્ય સમાધાન દેખાતું નથી આ વાક્ય મતભેદ વિશે કહ્યું નથી આ વાક્ય મતભેદ વિશે અમે કંઈ પક્ષપાતે નથી બોલા સાચું બોલા તટસ્થતા એમ્પાયર થઈ નહીં વધારે પૂછો યોગ્ય લાગે તો પૂછ્યો તો વિશેષ સમાધાન કરવાનું બની શકશે ખ્રિસ્તી ધર્મ 2000 વર્ષ પૂરો થયો ઈસુ ખ્રિસ્ત થયા ત્યાર પછી થયેલો ત્યાર પહેલાં ધર્મ તો હતો જ યહૂદી ધર્મ ચાલતો હતો અને એ ત્યાર પછી આ થયા અને ત્યાર પછી મુસલમાન બધા એક જ ના છે બધાની લગભગ સરખી જ માન્યતા છે શું માનતા છે કે ભગવાન ત્યાંથી આવ્યા પહેલો હતા નહીં કોઈ એ લોકો લક્ષરા છે માનતા નથી અને પછી અહીંયા આવ્યા પછી મરી જાય ત્યારે ભણમાં ડાટવા મરી જાય તો ભય નાટવાના પણ જ્યારે કયામતનો દાડો આવે ને ત્યાંથી ઊભા થઈને તો એનું સ્ટેટમેન્ટ લે એનો જવાબ લે પેલો પછી જજમેન્ટ આપે તો પછી ચોપડી પાપ પુણ્ય હોય તે તાજાબ જોખવાની તો પાપ પદે તો નર્કમાં ધકેલવાનો કુંચ હતો ઉપરે દાદર ચડવાનો તો ભીંત ઉપર રહીને પુલ ઉપર રહીને આ બધું આ ત્રણ એક સરખી માંડા છે એટલે એ લોકો દાટે છે એટલે આ આત્મા તો મરી ગયો નીકળી ગયો ત્યાંથી પછી આ દાટો તો મળતું પણ એ લોકો તમને હોમાં થાય કે મૂર્ખા તમે છો કે આ બધા દાડ કોણ થઈને ઉપર બાળી મેળ્યો હવે એને કહો ગમે તેટલું સમજાવીએ ને પણ આ ખ્રિસ્તીઓ કે મુસલમાનો નહીં સમજે હજુ બ્રાહ્મણ સમજે બ્રાહ્મણમાંથી કેટલાય જૈન થયા છે કારણ કે એ તો પ્રભુની માટે બધું સરખું છે એનો તો બસ મરી ગયો એટલે ભયમાં દાટવાનો એટલે મરવું ગમતું નથી એટલે ભયમાં દાટો છે તે દાડે કયામતને દાડે જવાબ લેતો હું દી કહો આ ભયમાં પડી રહ્યો હતો એ કયામત ક્યારે થશે પશ્ચિમો સુરુ દોખશે ત્યારે એટલે પશ્ચિમો સુરુ દુખાય ને કયામત થાય હર બળગો માર્યો ખોટો આ લોકો એને માને છે અને ઈસુ ખ્રિસ્તને પણ
અહિંસાના સંસ્કાર ન થાય એની પાસે. બહુ બહુ તેની પાસે શું હતું? માનવ માનવમાં સહકારથી લોકો રહે, બીજા જીવોમાં જીવ છે એવું જાણતો જ નથી. એટલે માછલા ખાવાની, ઈણો ખાવાની એને વાતો કરી છે. મેં તો બધું વાંચ્યું છે કે તમારે ત્યાં મહેમાન આવ્યા અને તમે રાતે સુઈ ગયા છો અને તમારો પાડોશી તમારે ત્યાં આવે માગવા, તો તમે માછલી આપો કે ના આપો? આ એના બાઇબલ બાઇબલમાં લખ્યું છે. બધી ખોવાયેલો છોકરો એ તો પાછું પાઠ અહીંના પાઠમાં મેલ્યું છે કે એક ખેડૂત હતો, એને છોકરા બે હતા. પછી નાનો છોકરો અમારે વેચી લઈએ કે શું, તે વેચી આપ્યું. તે નાનો છોકરો બધું ગુમાવી દીધું, નાચી ગયો. અને મોટો છોકરો ખેતી કરે સારી રીતે. આ પેલો જતો રહ્યો તો ક્યાં ખાવાનું ના મળે, એ અઠવાડો ના મળે, પરણે દાડો કાઢે. એને પસ્તાવો, મારું બાપનું ઘર મૂક્યું, મારે ઘેર તો ઢોરોને ખાવાનું મળે છે અને મને તો એમ નથી મળતું, મારા બાપને ઘેર પાછો જવું. પાછો આવ્યો એટલે એના બાપે દીઠો કે આવે છે છોકરો નાનો, એટલે ઉજવણી કરી કે મારો છોકરો આવ્યો. તે મોટો વાથરો વાળ્યો અને ઉજવણી કરી. પેલો મોટો છોકરો ખેતરમાંથી આવતો હતો અડલઈને કે શું છે આ, તારા બાપે ઉજવણી કર, કેમ તારો ભાઈ પાછો આવ્યો ખોવાયેલો છોકરો. તે પેલો મોટો છોકરો આવીને રીસાયો કે મારી હારું કદી એક બોકડું વાળ્યું ત્યાં એના માટે વાથરો વાળ્યો. એટલે આ બાટલા વાળવાના હોય, જેને મૂળમાં જ હિંસા છે ધર્મ શાનો હોય? ઈસુ ખ્રિસ્તને તમે સમજાવતો નહીં સમજે તો એમાં છે તે સમજે, એમની ગળથુથી મત પાપ. તમ દરેકમાં તો વધારે મારજો. કૃષ્ણ શું કહે છે? સઠમ પ્રતિ સઠમ કુર્યાત, હોમો દબળ દબળ કોઈ તમને કદરાય નહીં, સઠમ પ્રતિ સઠમ કુર્યાત. કોની વાત? કૃષ્ણની. પણ માવીની વાત શું? સઠમ પ્રતિ ભદ્રમ કુર્યાત, તમારું ભૂડું કરે તેનું ભલવી સજો. અન્ન માર્ગ કહેવાય, પેલા માર્ગ છે. અને જગત કરતા બાદ આખી દુનિયામાં ઠોકી ગયેલું કામનો રાગ ચાલ્યો, તે તલવારનો જોરે રાજ કર્યો છે. સાતો ધર્મ મિત્રાનો, હજુ કંઈક ભારતીય ધર્મો સારા છે બીજા કરતા, પણ આ હિંસાની આ બધું પેશી ગયું ને, યજ્ઞો વગેરે અને માતાઓ પેશી ગઈ એટલે બધું બગાડ્યું છે. બાકી એ પરભવને માને છે, પાપને માને છે, લક્ષોરાશીને માને છે, મોક્ષને માને છે, દાનને માને છે, સંયમને માને છે, ઉપાસને માને, બધાય ઘણા. પણ પેલા તો કશું જ નહીં, અરે ખ્રિસ્તી તો ધર્મ જ નહીં, તો ઉપાસ ઉપાસ સમજે નહીં. મુસલમાન તો તસવીએ ફેરવે માળા, એમને માળા બાળા નહીં. આ તો ગાંધીજીને કોણ આ વાત કહે? એટલે પેલા એનું ભણેલા હોય તે સમજાવે, તમે ખ્રિસ્તી થઈ જાઓ, ખ્રિસ્તી થાવ. મુસલમાનો કે તો મુસલમાન, અમારો મુસલમાન ધર્મ હતો, તમારા આમ શું છે? શું મૂર્ખા છો એમ કેવું? ખ્રિસ્તી ધર્મ વિશે સાધારણપણે હું જાણું છું. ભરતખંડમાં મહાત્માઓએ જેવા ધર્મ શોધ્યો છે, વિચાર્યો છે, તેવો ધર્મ બીજા કોઈ દેશથી વિચારાયો નથી. આટલું જરાક મોઘમ કહ્યું, નહીં તો ગાંધીજીને એમ જ કહે કે સાચો વિચારનો વાત. પણ આ પાછું એનો તો મારો જન્મધર્મ સાચો છે કહેવું તો, એટલે એને અત્યારે જરા સ્થિર કરવા માટે આ વાત કરી. ખ્રિસ્તી ના થઈ જાય એટલે થયું, અને જો ખ્રિસ્તી થયો હોત તો
માઇકલ થઈને આવ્યો હતો મોહનલાલ, કે મમ્મત થઈને આવ્યો હતો મુસલમાન થયો. પરમ કૃપાદેવે તેને મુસલમાન થતો અટકાવ્યો છે, પરમ કૃપાએ તેને કૃતિ થતો અટકાવ્યો છે. એમ તો એક અલ્પ અભ્યાસ એ સમજી શકાય, તો થોડો અભ્યાસ તો ખબર પડે કે ભારતીયો જે ધર્મ શોધ્યો તેઓ ક્યાંય નથી. જીવ જોયો આપણે, કોણે જીવ જોયો? એટલે હજુ પાછળ જીવ બતાવો ને, તારા બાપનું કપાળ બતાવે જીવ. જીવ તો નજરે દેખાય નહીં, અને દેખા નહીં દેખાય એવો જીવ દેખાતો થયો. બોકડા જોડે તમને ન દેખાયો તો અરૂપી આત્મા તમને શું નહીં દેખાવાનું? ફરી અવતાર ધરો તાર વણ્યો બો મને તો જીવ બતાવો. કે બોકડા જેવો થયો તો ના દેખાતો રહ્યો આખે બોકડા મને, આપણને શું ફેર છે બોલો? એને બીક આપણે લાગે છે, એને જનયંત્ર, આપણે જનયંત્ર છે, આપણે રુધિર એને છે, આપણે પગ એને પગ છે, એને ખાવતર આપણે ખાવું છે, એને ઉગાવતા આપણે ઉગે, શું ફેર? ઘાટ ફેર છે બીજો, પણ છતાં એ બોકડા કુકડો વાળી ખાવ એ ધર્મ કહેવાય? આખી દુનિયા બળગો ફૂકે છે, કૃત્રિમ ધર્મ કૃત્રિમ છે. શું બકરો વાળવાની વાત કરે તો તમારો બીજા જીવો ફેરશો? અરે હાથી ને કીડી બધામાં એક સરખા જીવ છે, કોઈને ન મળે. આ જગતમાં સર્વ જીવને જીવવું વાલું અને મરવું સરખામાં. આપણને કાપી નાખે કેમ થાય? કેવું થાય? આત્મના પ્રતિકૂળાની પરેશાન ન સમાતરે, પોતાને જે પ્રતિકૂળ અને નવ આથરો તમને લોહી નીકળત નથી ગમતો, બીજાને કેમ કાઢો? તમને ગાળ નથી બીજાને કેમ ગાળજો? તમારું ચોરાઈ જાત નથી ગમતું બીજાનું કેમ ચોરો? આત્મના પ્રતિકૂળાની પરેશાન ન સમાતરે. આ તો બસ ભગવાને પેદા કર્યો આપણી હાલ, તો તું કોની હાલ પેદા કર્યો? આ બધી કલ્પના છે એ લોકો. આત્માની વસ્તુ જાણતા નથી તો ભૂલે ચૂકે. તમે વૈષ્ણવ મધ્ય જો પણ કૃત્રિમ તો જશો જ ના, અને આપણા ઘરમાં વૈષ્ણવ તો ચાલે, સ્વામિનારાયણ ચાલે, પણ એક મુસલમાન ઘરમાં ભેગું રહેવાય એક દાડો એને કંઈક ખાવજે, અને એની બોલી ખોટી આવડે. એ જેવું બોલે છે એવા જ આકાર છે એમના, કે શું બોલે છે એવા છે એ. આપણા ઘરમાં જ નીતે ગાળો બોલ માન નથી. હજુ એક ઘરમાં સ્વામિનારાયણનો જ ચાલે, વૈષ્ણવનો જ ચાલે, પણ ખ્રિસ્તી કે મુસલમાન ના ચાલે. છતાં આજે દુનિયામાં એની જે જેકાર છે, કારણ કે તૂટે તૂટું ભેગું થયું. ઓંતરી ચાકરાનો સાક્ષી કોણ? ગુવડ. અને ગુવડનો સાક્ષી ચોમાં ચીડ્યું. ખ્રિસ્તી ધર્મમાં જીવનું સદા પરવશપણું કહ્યું છે. જીવ પરવશ, ભગવાન તે ભૂન આપણો તેના પરવશ, અને મોક્ષમાં પણ એ દશા એવી જ રાખી છે. જીવના અનાદિ સ્વરૂપનું વિવેચન એમાં યથાર્થ નથી. કર્મ સંબંધી વ્યવસ્થા અને તેની વૃત્તિ પણ યથાર્થ કંઈ નથી. આવે એને જન્મ આપ્યો ભગવાને, તો પહેલો તો અવતાર હતો નહીં, તો કર્મ સિદ્ધ થયા નસીબ્ધ થયું, તો કોકને રાધાને પણ જન્મ આપ્યો, અને કોકને પહેલાં ઘરમાં તો ભગવાને આવું વેરો હતો કરવાનો, તારે તો આથી તે મોકલ્યા છે, હરખું પાથું બંધ આપવું તું ને ભગવાને તો અથી આવ્યા બધા, તો હરખું પાથું બંધ આપવું પડે. તે એક રાધાને તો જન્મે, અને કોઈ ભીખારી તો જન્મે, આવો વેરો વસરો કરવાનો? જો પૂરો ભોગ તો છૂટી જાય કે ભાઈ એનો કર્યો કામ, પણ એને તો કર્યો નહીં, જો ચોરાશી નથી તો સારા મૂર્ખા. અને આટલું જગતે કેવો પડે, કેવો પડે, શું કેવો પડે? વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભૂતો.
તે ધર્મ વિશે કયો? આ ખ્રિસ્તી ધર્મ મારો અભિપ્રાય સર્વોત્તમ તે ધર્મ છે એમ માનવાનો નથી. એને અમે સર્વોત્તમ ધર્મ માનતા નથી. મારો અભિપ્રાય કહું છું, ખ્રિસ્તી ધર્મ મેં જે ઉપર કયા તેવા પ્રકારનું યથાયોગ્ય સમાધાન દેખાતું નથી. મરી ગયા પછી તો કદાચ સ્વર્ગ નર્ક કયો, પણ એ જન્મતાર એને આગુ પાછું શું આપ્યું? અને સ્વર્ગ નર્ક પછી કાયમું જ લક્ષ્યરાશી નહીં, બધા ગુના હરખા. આ તો લક્ષ્યરાશી તો જેટલો કરેલો કર્મ એવી બધેની કે જુદી, તે ભોગ્ય વિશેષનો સ્થાનક દ્રવ્ય સ્વભાવ. જેને જેવું કર્યું એ કોટડીમ દેવાનું. આ બધી કોઠડીઓ છે, પશુ પંખી ઝાડ પાડ બધી આ જેલની કોટડીઓ છે. જેવી જેટલો ગુનો એ પ્રમાણે તેને સજા થાય. આ તો બધા હરખી સજા, સ્વર્ગ અંદર બે પીધું નહીં. અને તે ક્યારે પશ્ચિમ સુરત વખત થાય? માર બણગું બંડલ એવું વીટી નખ ગબડ્યા પણ છોડો જ ના છોડે. યથાયોગ્ય સમાધાન દેખાતું નથી. આ વાક્ય મતભેદ વિશે કહ્યું નથી, અમે નિષ્પક્ષપાતે વાત કરી છે, કંઈ અમારે પક્ષપાત નથી. વધારે પૂછવા યોગ્ય લાગે તો પૂછશો, કારણ કે ગાંધીજીના કૃપાદેના મનમાં એમ હતું કે એને સાવ ટચી ગયું છે અને હિન્દુ ધર્મ પર નફરત પહેલાં એવું શીખવાડેલું તે. અને આજે આ ભણતર માર્ગ ચોવડ્યો. આપણા નિશાળમાં છોકરાને હિન્દુ ધર્મ કે જૈન ધર્મ છે કંઈ જાણવા મળતું નથી. અને બીજી આ તો પાછું ઇંગ્લિશ મીડિયમ એટલે વાતો જ મારી બીજાની, મમ્મન એન્ડ જોન્સનની વાતો, રમની કે મોહનની વાત આવે જ નહીં. એટલે આજનો છોકરો તો આપણે ગોળીઓ સમજે, બુદ્ધિ વગરના ડોહા તમારા. હારો એમ તો આપણે ધર્મ તો શરમા હોય જેવું છોકરાને એમ લાગતું છે. આના ઘેર કહું છે, આ બુદ્ધિ વગરનો નટો અમૂર્ખ મૂર્તલ. એ લોકો એમ મારે કે અમે બુદ્ધિવાળા છીએ અને તમારા ગળિયા બુદ્ધિ વગરના હતા. આ ભણતર આપણો પર નફરત કરાવે છે અને આ છોકરો તમારી સેવા નહીં કરે, એ વાત જ નીકળી ગઈ. તો કાલે ભથવા આવ્યું છું ને કે પિતા કરતા પુત્રમાં પ્રેમ વધશે દેખાય છે. છોકરો મારો ફરી જવો પડે છે અને ડોહલાઈને કોઈ તમારે નહીં ખાતું નહીં ખાતું. નહીં તો છોકરા જૂના ઉતરેલો કપડો પહેરતો હતો, મોટા ભાઈનું નાનો ભાઈ પહેરે. અત્યારે તો મારે પરી જવા ભોગણો પહેરી લે. અરે બધા પાણવા જવા હોય તો કપડા પહેરે તો પાણવા તો ભારે નહોતા હતા. એટલે આ ભણતર આપણને ઘડિયા ઉપર નફરત થાય એવું આ ભણતર છે. અરે મેં તો બોલે છે તે તમારે કોણ ના કીડા ખરીદાય એવું છોકરો બોલે. તમારે મને ઉછેરવા નહોતા એ તો માહી પડ્યા છે. શું કેવું, આ ખોટું ભણતર, ખોટા સંસ્કાર છે. અંગ્રેજોએ અને મુસલમાન પર ઠોકી બેઠા, એમની સત્તા હતી. અને કેટલું ઘેરે ઘેર પેશી ગયું દાંતણ જતું. પેલા ખેતરમાં પાવડર એટલે દાંતણ ભર્યું તો ખેતર પપ્પા ને મમ્મી ત્યાં સીમાડી પપ્પા ને મમ્મી ઉતારી. કેવી આ ખોટી સંસ્કૃતિ ફરી ગઈ છે. આર્ય સંસ્કૃતિ નાશ થઈ ગયો. થોડા વર્ષમાં અંગ્રેજો તો સાચું હતું, આ રાજા પછી બધું ઊંધું મળી ગયું. પહેરવેશ પણ બધો હતો પરદેશી, ભાષા બધી બીજી, બધું સાધનો પણ બધા નવા છે. આ બધા ખોડીબારો થઈ ગયું. મારા જો કોક જ હશે તો કહેવાય બધા ખોડીબારો ફાટી જાય. ચાલે આર્ય સંસ્કૃતિ નાશ થઈ ગયું. હવે જોત્યું તો ખેતર પહેરી ગયા હોય ને તો કપાસ ભર તો ખોળવા હોય ને ખોળવા શાક પણ તો ભેણાય. અરે નાવું હોય ને એક છેડો નીચોઈ અને શહીદ નું થાય તો પાછું
ટુવાલ જોઈએ, ધોતી ધોતી બદલાય પણ લેગે લેગો ના બદલાય. પાદરમાં અમારે નવાનું હતું વાડામાં, પણ રૂમાલ ના જોઈએ અમારે, ધોતિયા ને છેડ્યો નહીં જોઈ શેર્યું. અત્યારે આ લેગે લેગો ના પહેરાય, અને નળી રસ્તામાં પાણી જતો હોય તો કેમ નો ઊંચો કરો, અને બધું કાથી કાંઈ ઊંચો કરી તેમ પાણી આમ ધોતી ઊંચું કરાય. આ તો બધું પલડે, આ તો દેશ તેવો વેશ હોય પણ આ તો એનું આપણે ગમે છે. પેલો માથે પારિયા વધતા છે ને, કોઈ મારે તો વાગે નહીં, અરે ઉપરથી કંઈ પડે તો વાગે નહીં. અત્યારે તો બોડિયું મોથું, પગમાં પા પચીસ છે જોડાય પહેરવા, પણ મોથું ઉગાડું કેટલા પચીસ છે ને બાટાના બૂટ મોથું ઉગાડું. અને ખાવાનું બધા મનગવાનું ઘરમાં, આ તો ઠીક છે, પણ આ સંસ્કૃતિ તમારી બિલકુલ નાશ થઈ જશે કે છોકરાને તમારી પર નફરત શું ખાડો મારશે. આજે કોઈ બાપની સેવા કરવા માગતો નથી, છોકરાને એવો પંપાળ બહાર હોસ્પિટલ હોસ્પિટલ લઈ જાય. ખ્રિસ્તી ધર્મમાં મેં જે ઉપર કયા તેવા પ્રકારનું યથાયોગ્ય સમાધાન દેખાતું નથી. આ વાક્ય મતભેદ વિશે કહ્યું નથી, વધારે પૂછવા યોગ્ય હોય લાગે તો પૂછશો તો વિશેષ સમાધાન કરવું બનશે, કારણ કે તમે અજ્ઞાન છો એ પૂછો તો જવાબ આપીશ, અને તે સાચો જવાબ મળશે તો તમે સાતાને ઓળખશો. ગાંધી જ પણ કબૂલ કરી, મને હિન્દુ ધર્મ ટકાવી રાખ્યો ને તો મુસલમાન થઈ ગયો, એ મને કબૂલ કર્યો, કર્યું છે ને થયું. એટલે ખ્રિસ્તી મિત્રો તેમને આ પોતાનો ખ્રિસ્તી ધર્મનો પ્રભાવ પાડે, મુસલમાન એમની વાત કરે, આના મનમાં મૂંઝવણ કે મારે કરવું શું, મારે પાછો મારો આર્ય ધર્મ તો છે હિન્દુ ધર્મ તે સાચો કાકો, પણ નિર્ણય કર્યા વગર શું કરવું, તે પર એમણે ઘણા ભારતના લોકોને એવા અગ્રગણ્ય સંતોને પૂછ્યું, પણ સંતોષ તેને કૃપાવદેના પત્રોથી થયો. આ 27 પ્રશ્નો પૂછ્યા, એમાં કંઈ બાકી નથી રાખ્યું, બધું કહી દીધું છે. પણ પરમ કૃપા વાત શું કરી છેવટે, કે સાચો માર્ગ હોય તો વિતરાગનો, વિતરાગતા સિવાય જ્ઞાન હોય નહીં. અને ભારતીય દર્શનો જેટલો આત્માનું વિવરણ કરી શક્યો છે એટલું બીજું કરી શક્યો નથી. બીજા તો આત્મા છે જ નહીં, તો શરીરની જ વાતો છે. ખ્રિસ્તીઓ શું માને, બીજામાંથી જીવ માનતા જ નથી, જીવ તો માણસમાં બીજે નથી એમ કહે છે. શું કહેવું, એટલે તારા જેવા દેખાય છે, ખાય છે પીવે છે ઊંઘે છે દોડે છે, એને રુધિરાભિસરણ છે, એને જનન યંત્ર છે, એને વસ્તી છે, આપણા જેવું જ બધું છે, થતું નથી મનાતું. હું નાનો તારે એમની કવિતા સાંભળતા હું પ્રભાવિત થયેલો, કે આ લોકો બહુ સરસ આવડે છે. સ્રજેલા શ્રી પ્રભુજીએ મનુષ્યો સર્વ સરખા છે, તો બીજા નહીં સ્રજેલા, પણ તે નાનપણમાં તો આ લોકોને કેટલો ભાવ છે. તા કાગડા કૂતરા અને પશુ પંખી બકરા નહીં સર્જેલા ભગવાને, એટલે એમનો એકાંતિક છે. ફક્ત ખ્રિસ્તીઓની આગળ માણસ એ જ નજરમાં, ઈદો કઈ નજરમાં નથી. જ્યારે વિતરાગ પરમાત્માને તો સર્વજીવો દેખાય છે, માહણો માહણો શબ્દ ના કરતા આની વાત કરું પેદા નહીં. આ તો અમૃતનો સાગર અને બીજા તો ખાબોચિયા, એટલે વિતરાગ માર્ગની જોડે કોઈ છે જ નહીં, એની નજીક નથી. બહુ વાત છે આ તો ઊંચી. અને કોણે કોણ પામ્યા છે, જેને શરીર સૂકવી નાખ્યું છે, જેને વિષય કશાયો ટાળી નાખ્યા છે, એને હવે આ લોકો મોચો કરીને આત્મજ્ઞાન આવે કયો, જાળબીટ બળી ગયું ને આગોરે એમ ઠર્યું, કોઈને તમને પાત્ર મળ્યા. એટલે ઉજળ ગામમાં એરડો પ્રધાન, આ માણસનો કંઈ દયાળ હતો
અને વળી કંઈક થોડાક ચમત્કાર પણ એની પાસે હતા એટલે તે વખતે લોકોને તેને માન લાગ્યું. અને ચમત્કાર તો ગપ્પ મારે છે જ નહીં. ઉત્તર એ વાત તો શ્રદ્ધાથી માન્યથી માની શકાય છું, પ્રમાણથી નહીં. શ્રદ્ધાથી માનો પણ પ્રમાણથી સિદ્ધ નથી. બાઇબલ ઈશ્વરનું લખેલું છે. આગળ વાત આવી ગઈ કે ગીતા પણ ઈશ્વરને લખેલી નથી અને વેદ પણ ઈશ્વરને લખેલો નથી. જે વસ્તુ લખાય એનો આરંભ થાય તો કોઈના હાથે લખ્યું હોય ને કે આકાશમાંથી પડે. ઈશુ તે ઈશ્વરનો અવતાર તેનો દીકરો હતો છે અને હતો. આ લોકોએ આવું ઠસાવી દીધું કે ભગવાનનો દીકરો છે. દરેક સંપ્રદાયવાળા તે વખતે પોતાના મહિષાને ઊંચા ઊંચો માની બેઠા છે અને તે એવી વાત કરે કે ત્યાંથી તમે આવ્યા છે. એને શું કહ્યું? ઈશ્વરનો દીકરો હતો એટલે સૌના કદર શ્રેષ્ઠ ખરો કે નહીં એટલે એનું માનવું પડે. મત પેગમ્બર શું વાત કરી? હું તો ત્યાંથી ભગવાનની પાસે જ સંદેશો લઈને આવ્યો છું. માનવું પડે નહીં એવી વાત. બંડલ ફેંકત ગભરા તો છેડો ના દડે. એવું ભારતીય દર્શનમાં ઘણું એવું થયું છે. અમે આ ભગવાન ત્યાંથી આવ્યા છીએ એટલે મારું માનો અવતાર છે. કેલા કે છે તે તો મર્યાદા હતા, મા તો પૂર્ણ સ્વરૂપે આવ્યા છે ઉત્તરી એટલે એના કરતાં ચડતી વાત કરી દીધી. તારી ભાઈ એક તો એમ કહ્યું કે આ સ્વરૂપ દુનિયામાં પહેરવેલું આવ્યું છે. બીજા આવતા તે બધા અંશો આનું પહેરવેલું આવ્યો છું. કોણ કહે છે? સ્વામિનારાયણ. એટલે લોકોને પોતાના પ્રત્યે આકર્ષવાની કઈ કઈ વાત કરે છે પણ ન્યાયથી જે સાચું થતું હોય તે સાચું, બાકી એમને માની લેવાય નહીં. એ વાત તો શ્રદ્ધાથી માન્યાથી માની શકાય પણ પ્રમાણથી સિદ્ધ નથી. જેમ ગીતા અને વેદના ઈશ્વર પ્રેરિતપણા માટે ઉપર લખ્યું છે તેમજ બાઇબલના સંબંધમાં પણ ગણવું. ગીતાને વિશે વાત કરી કે ગીતાનો રચનાર જો વિતરાગ હોય તો તે પરમેશ્વર છે. અહીંયા આગળ હોય કે ન હોય હું નથી, હોય તો પરમેશ્વર છે અને પરમેશ્વર પુરુષ કહેવાય. પણ તે આકાશના ઈશ્વરે લખેલું નથી, એ તો કોઈક દેહધારીથી જ લખાય. દેહધારી પરમેશ્વર હોઈ શકે જેને રાગ દ્વેષ ગયા તે પરમેશ્વર જૈનની દ્રષ્ટિ. એમ વેદ પણ તો પરમેશ્વર ત્યાંથી નથી આવ્યા, કોઈ માણસ રચ્યા છે. તેમજ બાઇબલના સંમાં પણ ગણું જે જન્મ મરણથી મુક્ત થયા તે ઈશ્વર અવતાર લે નહીં. મુક્ત થયા પછી શું કઈ આવે? અવતાર કોને હોય? જેને કર્મ ભોગવાનો હોય તેને. જેને કર્મ નથી શું આવે? અહીં શું રાખ્યું હતું? અહીં ગંદા તો સ્વરૂપમાં રહેવાની મજા પડી નહીં. અહીં આ ગંદા જેમ પાછો શું આવે? હજુ રહી ગયો હોવાજ. એટલે ઈશ્વર અવતાર લેતા નથી, ઈશ્વર થાય છે. માણસ ઈશ્વર થાય છે પણ ઈશ્વર થઈને પાછો ના આવે. એમ આ કાળમાં તીર્થંકરો વિતરાગો એ પુરુષો પરમેશ્વર થયા. કેમ થયા? આપણા જેવા જ હતા પણ એમને પોતાની ઉપરનો કચરો કાઢી નાખ્યો રાગ દ્વેષ અજ્ઞાન એટલે પરમેશ્વર. આપણે પણ એ માણસ તો પરમેશ્વર થઈ શકીએ એવી શક્યતા છે. એમણે રસ્તો બતાવ્યો છે એ જે માર્ગે તે માર્ગે જઈ શકીએ. એટલે પરમેશ્વર ન થઈ શકાય એવું નથી પણ કરો તો થાય. બાકી રામ અને મહાવીર અને ઋષભદેવ પણ આ દુનિયામાં જ હતા, આપણી પેઠે રખડતા હતા લક્ષરાશીમાં જ, આપણી પેઠે જ આ નાટક ભજવતા હતા. પણ એમણે રાગ દ્વેષ મૂકી દે એટલે પાઠ પૂરો થયો, આપણો પાઠ ચાલુ થયો નાટક.
આપણે જો નાટક બંધ કરવું હોય તો રાગ દ્વેષ મૂકી દો તો એણે રસ્તો પાડ્યો છે, રાગ દ્વેષ ગયા સિવાય મુક્તિ હોય નહીં. અને તેની સાથે રાગ દ્વેષ ગયા વગર સંપૂર્ણ જ્ઞાન પણ ન હોય. એ વાત શ્રદ્ધાથી માન્યાથી માની શકાય. એટલે પ્રમાણથી તો નહીં કહીશો નો દીકરો હતો, ત્યાંથી નિશાની મૂકીને આવ્યો કે દોડે લબડીને આવ્યો, આવ્યો કઈ રીતે? તકત જન્મ્યો કુમારીના ત્યાં, એટલે ભગવાન ત્યાંથી આવ્યો. એને પરણાવી હતી પેલા સુથાર સાથે, પણ એના બીજથી નહીં, એ તો ભગવાનથી ત્યાંથી આવ્યો છે. કેવું ટાળપવાનું ગપ્પુ મારે છે. એટલે જેને અંધશ્રદ્ધા હોય ને એ બધું માને, આ હોય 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 બધું હોય. ભગવાન તો ચાહે કરે, ભગવાન ચાહે કરતા છે, નિયમથી વિરુદ્ધ એનાથી ના થાય. પણ પ્રમાણથી સિદ્ધ નથી. જેમ ગીતા ને વેદના સુપ્રેત પ્રમાણે ઉપર લખ્યું છે તેમજ બાઇબલના સમય પણ ગણું, જે ધર્મરણથી મુક્ત થયા તે ઈશ્વર અવતાર લે તે બનવા યોગ્ય નથી, મોક્ષે ગયેલા પાછા આવે નહીં. અવતાર નથી, ઉદ્ધાર છે, જાય પાછા ના. કેમ કે રાગ દ્વેષાથી પરિણામ જન્મનો હેતુ છે. કેમ જન્મ્યા? રાગ દ્વેષ. રાગ વગર સંસાર નથી અને સંસાર વગર રાગ નથી. તે જેને નથી એવો ઈશ્વર અવતાર ધારણ કરે એ વાત વિચારતા યથાર્થ લાગતી નથી. એને ઈશ્વર તો ચાહે તો કરી શકતા હોય તો અવતાર લઈને શું અહીંયા આગળ મન જ ફેર નાખો લોકોને? ના સારું સાહેબ, જે હિંસા કરે છે એનો મન ફેર ના શકે, પછી અહીં આવવું પડે, આ બધો ધંધો કરવો પડે, બધાને હારો સારા ભાવ આપી નહીં શકે? ઈશ્વર તો ચાહે શું કરી શકે? આ બધું પોતે માનેલું એ જૂઠાને સાચું કરવા માટે જૂઠી જૂઠી બધી આ વાતો કરી છે. ઈશ્વરનો દીકરો છે ને હતો એ વાત પણ કોઈ રૂપક તરીકે વિચારીએ. રૂપક ઈશ્વર છોકરો જીતે હોય, ઈશ્વર તો નિરાકાર છે તો નિરાકારનું શરીર ક્યાંથી હોય? પછી સંભોગ ક્યાંથી હોય? વિચારીએ તો વખતે બંધ બેસે, વખતે બંધ બેસે એટલે રૂપકથી. કેટલીક આ તો રૂપકથી નથી કહ્યું, એ લોકોએ તો જાણે ત્યાંથી જ ભગવાન આ છે. પણ વેદાંત અને વૈષ્ણવાદી સંપ્રદાય કેટલીક રૂપકથી વાત કરી છે. પણ જે સમજનાર તો સમજતા રૂપક છે, પણ જે નથી સમજતા એને રૂપકને સાચું વાચ્યાર્થી માની બેસે, તે લક્ષ્યાર્થ એને ભાન નથી. આગળ કદાચ આવશે, નહીં આવતા તારે કહી દઉં. બ્રહ્મા વિષ્ણુના મહેશ એ રૂપક છે. બ્રહ્મા વિષ્ણુના મહેશ નામની કોઈ વ્યક્તિ થઈ નથી, પણ ગુણોને તેવું નામ આપ્યું છે. ઉત્પાદ વેને ધ્રુવ ત્રિપદી પદાર્થ પોતાના મૂળ સ્વરૂપે કાયમ રહીને પર્યાય પલટાય છે અને એનું મૂળ સ્વરૂપ તો નાશ પામતું નથી, તો ઉત્પાદ કોણ કરે? બ્રહ્મા. વિષ્ણુ તેને પાલન કરે, શંકર સંહાર કરે ઉત્પાદ વેને ધ્રુવ. એને રૂપકથી કહ્યું તો લોકો શું માની બેઠા કે એણે આ પૃથ્વી ઘડી છે અને પછી શંકર તેને નાશ કરશે. આ ત્રણ ગુણો છે, એને ગુણને રૂપ આપ્યું છે. હવે જો શંકર માનવ દેહ જ હોય તો એનો બાપ તો હોવો જોઈએ. કોઈ પણ દેહ થાય એનો બાપ તો હોય જ. ચકલીનોય બાપ હોય અને ભૂણનોય બાપ હોય, એની માય હોય, તો એનો બાપ પણ માં કે બતાવ શાસ્ત્રોમાંથી, એમનો 18 પુરાણમાંથી કે શિવપુરાણ બતાવ કે શિવનો બાપ કોણ? તો ચેતનમાંથી જળ ઉત્પન્ન થયું, જળથી ચેતન ઉપજે, ચેતનથી જળ થાય,
પાછું કહે છે કે એના દીકરા હતા, તો જેને શરીરથી દીકરા થાય એ શરીર એમને ફીતે ઉત્પન્ન થાય, એને પણ બાપ હોવો જોઈએ. રૂપકથી કહેલી વાતોને લોકો ગોઠવીને ગૂંચાય છે, એટલે કૃપાદેવે કહ્યું છે તેઓથી રૂપકથી કહ્યું છે, અને અમે જેવું છે તેવું કહ્યું છે. ખોટું નથી કહ્યું પણ કોઈને સમજ નથી પડતી એટલે ગૂંચાય છે. કેટલા કેવા રૂપક એવો હોય છે તે આપણે સમજીએ નહીં અને પછી કલ્પીએ. જેમ કે ગણપતિ, ગણપતિ એટલે ગણધર, ગણપતિ એટલે સભાનો પતિ. ત્યારે આપણે કોઈ સભા ભરી તો પહેલાં શું પ્રમુખની વાણી કરીએ, કાં સભાનો પ્રમુખ પહેલી ઊંચી ખુરશી બેહાડીએ, તે પહેલી કોની સ્થાપના કરવાની? ગણપતિની. સભાપતિ કોઈ સારો સમારંભ હોય ત્યારે પહેલાં શું કરીએ? પ્રમુખની વાણી કરીએ, ત્યાં પ્રમુખ બેહાડ્યા. પછી પ્રમુખ કેવો જોઈએ? મોટા પેટવાળો, એટલે બધાનું સાંભળે પણ લડાઈ ના કરે, મને મને ન કહે, બધું પેટમાં સમત. એનો કેવો પ્રમુખ જોઈએ? મોટા પેટવાળો, એટલે આ મોટું ઢૂંઢ નહીં, તો લોકો મોટું પેટવાળો હશે. પછી એને કાન કેવા હોય? મોટા, બધાને વાપરે પણ આડાવરી ના કરે, અને વાક્ય હોય ઝીણી, બધું જાણે, અને એને જાસૂસ કેવા હોય? ઉંદરનું વાહન, ખૂણે ખોતરેથી ખબર લાવે, આથી હોય ક્યાંથી કરે, એટલે એનું કહો જાસૂસ ઉંદર, બધે ખબર લાવે. અને એને બૈરી કેવી હોય? બે બૈરી હોય, બુદ્ધિ અને સિદ્ધિ. આ કોઈ ભિખારી તો પ્રમુખ બર્તન લૂંટી ખાય, એની પાસે સિદ્ધિ હોય અને બુદ્ધિ હોય એવા પ્રમુખ બનાવજો. આ રૂપક છે, લોકો મોટી ડૂડીવાળો બનાવ્યો, તેનું સૂડીવાળો. અને સૂડ કેવી હોય? એની સૂડ એટલે એને નાક બધેથી ગંધાવે, એવો પ્રમુખ જોઈએ. તમારો સદા સભાપતિ કેવો જોઈએ? આવો પ્રમુખ. અને આવી જનામાં શક્તિ ના હોય એને તમે કરો તો જેનો આગવું વાંદરો એનો કટક કૂવામાં. એટલે આ કેટલીક વસ્તુ રૂપકથી કહે છે, લોકો સાચી માની બેઠા. અને આ તો રૂપકથી નથી કંઈક રીતે, તો એ તો જણે આકા ભગવાનનો છોકરો છે. વૈષ્ણવાદી પ્રસંગમાં કેટલીક રૂપકથી કહ્યું છે, અને સમજનાર સમજે છે પણ નથી સમજતા એ ગૂંચાય છે. કૃષ્ણને વિશે પણ કેટલાય રૂપકથી કહ્યું છે પણ લોકોને સમજે નહીં, કે કાંજી ચડ્યા કદમને ઝાડ, વસ્ત્ર તે વિઠલો હરી ગયો, વથરાઈ ગયો એટલે દેહ ભાવ લઈ ગયો મારો. અમારા આત્મ સ્વરૂપમાં આવ્યા ગોપીઓ કહે, અમારો દેહ જ ક્યાં છે? તો લોકો કહેશે તો ખોટો હતો, તે આ લુગડા કરાવતો હતો, એવું નહોતું. વથરા તો વિઠલો ફરી ગયો એટલે અમારો દેહ ભાવ લઈ ગયો છે. હવે એવું કેટલું હોય એને લોકો સીધું સમજે નહીં એટલે ગૂંચવાય છે. ઈશ્વરનો દીકરો છે ને હતો એ વાત પણ કોઈ રૂપક તરીકે વિચારીએ તો વખતે બંધ બેસે, તે વખતે બંધ બેસે, નહીં તો પ્રત્યક્ષ પ્રમાણથી બાધા પામતી છે. પ્રત્યક્ષમાંથી તો બની શકે નહીં, કુંવારીને દીકરો શી તે બને, હોય શકે છી રીતે? વિજ્ઞાન કે હોય તો ન્યાયથી કઈ રીતે તમે માનો છો? પ્રત્યક્ષ પ્રમાણથી બાધા પામતી છે, મુક્ત એવા ઈશ્વરને દીકરો હોય એમ શી તે કહેવાય? તો ઈશ્વર શરીરધારી હતો એમ થયું, અને કહીએ તો તેની ઉત્પત્તિ શું કહી શકીએ? બંનેને અનાદિ માનીએ, બંનેને અનાદિ માનીએ તો પિતા પુત્ર પણ શી તે બંધ બેસે? કોણ પિતા કોણ પુત્ર, બે અનાદિ છે. એ વગેરે વાત વિચારવા યોગ્ય છે, જે વિચારેથી
મને એમ લાગે છે કે આ વાત યથાયોગ્ય નહીં લાગે. આ બધું નામાત્રણ કહી દીધું, વાત તૂટી. આપણે ભાગશાળી છીએ આવા હળડતા કળિયુગમાં સાચો માર્ગ બતાવતા પરમ કૃપાઓ મળ્યા છે. નહીં તો આપણે કંઈક કંઈક ગું થઈ જાય, સંપ્રદાયમાં તે ઠેકાણું ન પડે, પેઠા પછી તો નીકળે બળવાન કળીમાં તે કહું બ્રહ્મચારી લખે છે. એટલો સારું છે કંઈક પૂર્વનું ભાગ્ય છે કે સાત આપણે શરણે આવ્યા છે ને આપણામાં આવા કંઈક આપણે ગૂંચાઈ ગયા હોત. ગૂંચાઈ ગયા એટલો નહીં, હાથું માની બેઠા હોત પછી ઉદ્ધાર સિદ્ધ થાત. કેટલું ભાગ પૂર્વનું જાગ્યું આપણે સાચા પુરુષનું શરણું મળ્યું. આ જયતી વાત નથી, કેવો પુરુષ દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત, જેને દેહ ભાવ જ નથી. અને એટલું જ નહીં, કેટલાય ભવનું જેને જ્ઞાન હતું પૂરો ભવ છે તેના સાબિતી થઈ ગઈ. કહેવાનું એને ભવ હતા એટલે વળી કેટલી વિદ્યા લઈને આવ્યા હતા. મોક્ષ માળા લખી છે એ હોર વર્ષનો છોકરો શું લખે, માળાને હોર 108 માણકા હોય તે ના જાણતો. અને કેટલા ભોનું જ્ઞાન આવ્યું ત્યારે તે ઉતર્યું છે. જેવા તેવા નહીં પણ પ્રજ્ઞાચક્ષુ, શું નામ પેલા, સુખલાલજી, સુખલાલજી કહે છે આ મોક્ષ મારા જોઈને તો મને અદભુત લાગે છે કે પૂરો ભવ સિવાય મોક્ષમાં લખાય નહીં. અને એને જે ઉકેલ કર્યા છે, તર્ક કર્યો છે, તો હજુ મને આટલા અભ્યાસ છે તે પણ મહત્વપૂર્ણ લાગે છે. પૂરો ભોગનું સાબિતી આ છે. એટલે આપણે તો આ બધું ખાણ ખોતે નહીં કરીએ તોય ચાલશે, આપણે તો સાચા પુરુષનું શરણું મળ્યું છે. એટલું જ નહીં, એ સાચો પુરુષ છે એની ખાતરી પ્રભુશ્રીએ કરાવી છે. એટલું જ નહીં, એનો વતન પણ આપણને સાક્ષીપૂર્વક, આ વતન મિત્રાક્ષભાઈ કોઈની પાસે ન નીકળે. ટૂંક આખા બધા શાસ્ત્રોની વાત ટૂંકામાં આપણને હૈયે બેસાડી છે. અને ટૂંકામાં ગરબડ ના થાય તેવી બધા શાસ્ત્રોનો સાર આપણને પરમ કૃપાદેવે વાટી ગૂંટી જાળી ગાળી નાખ્યો છે. આપણે ફૂંકેમાં પી જાઓ બસ. તમારે માર્ગ શોધવો નહીં પડે. આ માર્ગ ચોખ્ખો કરતા અમને કોંટા વાગ્યા તો અમે જાણીએ, પણ તમારે માટે તો લાઈન ક્લિયર છે. આવતા આપણે એને શરણે જવાનું છે. આવો પુરુષ ફરી નહીં મળે, આ જોગ આવી ગયો છે. બાકી બધે બહુ જોયું, બહુ વાંચ્યું, કંઈ આ 90 હું બાકી નહીં રાખ્યું, વાંચ જ કર્યું છે. અને કેટલા કેટલા સંતોના સંગમાં આવ્યા છે અને વિચાર્યું છે કે તદ્દન બુદ્ધિ ઠોટ નથી, પણ લાગે છે કે પરમ કૃપાનો જોટો આ દુનિયામાં અત્યારે કોઈ નથી. એટલું જ નહીં, અત્યારે તો પડતા કરો પછી કોણ થવાનો, અને થશે તો તમે ક્યાં હો છો. આપણે તો આ જોગ મળ્યો છે તે છોડવા જેવો નથી, એને વળગી રહેવાનું. આપણે કોઈ બીજી વિચાર ને કરો, બસ શ્રદ્ધા, શ્રદ્ધા પરમ દુલ્હા. બાકી જો તમે જો બીજે જશો તો કંઈક જાળામાં પેશ્યું ઠેકાણું નહીં પડે, વીસ ટેક છે આડી ગલી એ પેઠો તે ન શકે નીકળી. આવું પૂછ જેની પાસે કેવું કેવું જ્ઞાન છે, નામ દઈને બોલાવે, આંખો પાટા બાંધીને કે અત્યારે શું બન્યું છે તે કે, મરણથી કે જણતીથી કે, અને હજારો શાસ્ત્રોમાંથી પૂછો કે જવાબ કેવા. આ શું પ્રજ્ઞ, જોવા ના જવું પડે કે પુસ્તક વાંચવું, હાજર જવાબી. અને એને બેઠા બધું દેખાય, બધું જાણે, સર્વજ્ઞ અંતર્યામી, મનમાં શું જાણે તે આવો તમને કયો મળવાનો છે. તો કે તો પ્રત્યક્ષ નથી ને, પ્રત્યક્ષ છે. પરકાઓ એ પ્રત્યક્ષ કે તન તું નથી દેખતન દેખે છે. બ્રહ્મચારજી લખે છે હું અંધાની વાત સુણજો સાહેબ દેખતા, હું આદર પણ તમે દેખતા છો ને મારી ચિંતા. પરમ કૃપાદેવથી આપણું જરાય જાણ નથી, એ બધું દેખે તે સર્વજ્ઞ છે. સર્વજ્ઞ ના જાણે ગમે અહીશું ત્યાં ગમે તો બેઠો તો મારો ભગત પણ નમસ્કાર કે જાણે. આપણે એ
નગર રૂપી શેતરંજીમાં બેઠા છીએ એ બધું જાણે છે. મૂળ વાત પરમકૃપા પ્રત્યક્ષ થી ભાવ કરો, કામ નીકળી જશે. અને પ્રત્યક્ષ નામે જો કોકરે વળગી પડ્યા તો ગધેડા વરમાળા પહેરાય પછી જોઈ લેજો લબાકા. એટલે સાચો પુરુષ જે મળ્યો છે એને છોડવો નહીં. પરમ કૃપાદેવ પ્રત્યક્ષ છે, તમારી વાત સાંભળે છે, તું વાંધો તો જે કહે છે. આટલી શ્રદ્ધા કરવી, પ્રત્યક્ષ તો કોઈ જીવતો જાગતો વધવા જશો ને એવા ફસાઈ જશો તો પછી આ જ ફસાદા કંપનીઓના જગતમાં પાર નથી. આ દાને ફસાદા પછી સીધે કરશો. ભાગશાળી છો કે આવો પુરુષ મળ્યો. કોને મળે? પણ આજીને શ્રદ્ધા નથી થતી હજુ, કઈ માતા ને કઈ સ્વામી બાબા ને કઈ કઈ ખોદ હતી, તમારું શું બોલું કરવાની તાકાત છે? તમારા પ્રાર્થને ફેરવાની કોઈની તાકાત નથી. ઇન્દ્ર ચંદ્ર નાગેન્દ્ર કે જીનેન્દ્ર પણ ઉદયા કર્મ ફેરવી શકે ને તો આ શું બધું આનું, આ ભૂતરો પ્રેતરોનું? પણ ગરજના કર નહીં, જેને ગરજવાન વિચારને કલ્પો હોય કે ન હોય જોઈને તે માગે હાથ ધરે. કોને આગળ હાથ ધરવો કે પછી તમારે ખૂટે જ નહીં. જેની પ્રાપ્તિ પછી અનંતકાળનું યાતકપણું મટી સરકારને માટે અયાતકપણું પ્રાપ્ત થાય એવો જે તરણતર તેને બધો આ ભિખારોને પણ શું માગો છો? એ માગી લાયેલો તમને શું હાલે? સાચો પુરુષ પરમ દેવ દેવીની તુષ્માંતાને શું કરીશું? શું હાલે બોલ? એને કહેવાય તો હાલે ને? સાપ તો સાપ જાય તો જીભ ચાટીને પાછો આવે, આ અરખાન તો અરખા હોય તો આપે ને સંપૂર્ણ. અને એને પોતે કહ્યું છે તમારે બીજો શોધવો નહીં પડે, તો બીજો કબ હાલો મારો છો? જ્યાં દીઠું તો જે માડી જે મળી અરજ માર ચાડું. એ તમારું કોઈ પ્રાર્થન ફેરવાની કોઈની તાકાત નથી. તમારું પ્રાર્થન સરદાર તમે છો, ભગવાન પણ નહીં. ભગવાન તો કોણ? ઈશ્વર શુદ્ધ સ્વભાવ. એ તમારામાં દખલ કરતો નથી, કરો ને ભોગવો. એ તો એટલું કે છે કે તમારે સુખી થયો તો દીઠેલો માર છે. ભગવાનની વાણી અમૃત છે, એનું વચન અમૃત. બાકી એ તમને ઉંચકીને મોક્ષ નહીં લઈ જાય, કરશો તો થશે ને તો એનાય પડ્યા રહેશો. એટલે ભાગશાળી છે કે આ હડતા કળિયુગમાં સાચો પુરુષ આપણને ભગવાન મળ્યો છે, પરમાત્મા. અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. ગપ્પો માર્યો છે, અમૃત સાગર છીએ. અમારા વિતરાગમાં ભેદ ગણશો નહીં. વ્યવહારમાં છતાં વિતરાગ છે. સર્ગ સ્થિતિમાં છું, વૈરાગમાં જીરું છું. જીરું છું તરબોળ, એનો એક એક વાક્ય વૈરાગ વાળો છે. પોતે સંસારમાં રહ્યા હતા એ તો એનું પૂરું પ્રાપ્ત હતું, પણ સંસારની તરફેણમાં એક પણ શબ્દ લખ્યો નથી. એને સંસારનો ઉછેદની જ વાત કરી છે, નહીં તો અમે રહ્યા તમ તમે રહેજે એમ નહીં કહ્યું. નથી રહેવા જેવું, અમે ફસાઈ ગયા છીએ. જેમ જેમ તે હડસી લે તેમ ન વધે એક ગ્રંથ રહે. એટલે એને સંસાર ગમતો નહોતો, પણ આવી પડે શું કરે? એટલે પછી સંભાવે સન કર્યો. એટલું જ નહીં, આપણે માટે લખતા ગયા. એટલું જ નહીં, પણ એ આશરી ગયા. પાણીમાં ઓગરી ગાલીને કોરી કાઢી નિર્લેપ. અજબ ગજબ પુરુષ આપણું ભાગ જાય. આ મળે લોટરી લાગી, પણ આને રોકને રતન કશું ખબર. આવો પુરુષ જગતમાં નથી. બ્રહ્મચારીજી લખે છે કે ઘણા ઘણા જ્ઞાની પુરુષો અને કહેવાતા સંતો ઊંચી કક્ષાના, પણ પરમ કૃપાવદેના વિતરાગપણા અને જ્ઞાનની સરખામણીઓ આવી શકે નહીં. તો આ બીજે તો ભાલો મારે જૂઠું બોલ્યા બ્રહ્મચારીજી, પ્રભુશ્રી જૂઠું બોલ્યા, કૃપાવદેવ જૂઠું બોલ્યા, મહાવીર જૂઠું બોલ્યા. મહાવીરે કહ્યું કે મારી પાછળ એક પુરુષ છે. શું? 1924માં શ્રીમદ રાજચંદ્ર નામે યુગ પુરુષ પ્રધાનનો ધર્મ થશે. જૂના પુસ્તકોમાં લખેલું, પેલા વાંચેલું બધું. આપણે પેલું કહ્યું છે દર્શન પુસ્તક છે એમાં હમણાં થપન. પહેલો તો એ હતું ને તે પરમ કૃપા વડવાણ કંઈક હતા, ત્યારે કહ્યું કે ફલાણું પુસ્તક કાઢો. એને ફલાણપણે મારી વાત છે જૂના પુસ્તકમાં.
ભગવાન મહાવીર સ્વામીએ કહેલું કે અમારી પછી આટલા યુગ પુરુષો થશે, એના લિસ્ટમાં નામ છે જૂના પુસ્તકો. એટલા એમને આવી નથી પડ્યા, ભગવાને મોકલ્યા, ભગવાન નદી ઠેલા છે મોકલ્યા. તો ગુરુભક્તિ કહું છું. ટૂંકામાં જે પુરુષને આવો થવાનો છે એને ભૂતકાળના પુસ્તકો કહી ગયો છે, એને એના ગુણ ગાઈ ગયો છે. ઉપનિષદે ગાયો તો અને ગાયો હતો, નરસિંહ મહેતે ગાયો તો અને ગાયો હતો, અને યશોજીએ ગાયા હતા અને ગાયા હતા. હું તે દર નહીં હોઉં તો અગાઉથી ગાઈ લઉં. પંચમ આરે રે તું મિલાવડે રૂડો રાખ્યો રે રંગ, તો તે દર કયો પણ ગાઈ પહેલાં ગાઈ લીધા. હું મરી જઈશ પછી મારે ગાવાનો રહી જશે, તે એને પહેલાં ગાઈ ગયા છે. એટલે વેદ પુરાણો અને પૂર્વના મહાપુરુષો જેને ગાઈ ગયા છે એવા પુરુષ. પંચમ આરે રે તું મિલાવડે રૂડો રાખ્યો રે રંગ, આ પોતમાર આપણે કૃપાવદી મળ્યા, રૂડો રંગ રાખ્યો, નહીં તો આ બધી મળેલી સામગ્રી ન ખમી દાત. કેવી સામગ્રી મળી છે? તરવાને માટે બધા ઉત્તમ સાધન, પાંચ ઇન્દ્રિયો પૂરી, આંખે દેખાય, કોને સંભળાય, ખવાય પીવાય, વંચાય, ભણેલા અને સારા કુર્મો ધર્મ વણ્યાના સારા સંસ્કાર. બાકી બીજી કોમમાં નહીં, એમાં તમારું દેખી થયા. બાકી અમારા તો કશું બરકત નહીં, એમાં તો શેમાડું કોઈ નામ આવતો, કોણ વાણિયા બામણ બોલો કે પાટીદાર બોલ્યો છે. પછી બીજી ક્રોમ ઉત્તમ પહેલું નામ કોનું આવે? વાણિયા. એટલે અમારે કંઈ આવી પડ્યા, પણ તમારો જોઈને માર કરવાનો, અમને આવડે નહીં. તમે તો જૂના સિનિયર, આ તમારું દેખીને મારે સુધરવાનું ને. તમે શ્રેષ્ઠ કહેવા શેઠિયા, પણ તમારા તો અમે શું શું ધરીએ? એટલે તમારી જવાબદારી છે વાણિયા લોકોની અમને દોરવાની. ને તમારે તો આ તાર બ્રઢમાં તાર બ્રઢ થાય કે એ મોટા, એને એવું આપણે કરવાનું. મા ધન ગત સંપન્ન થા, મોટા માણસ થાય તે રસ્તે જવું. એટલે તમારી વાણિયા લોકોની જવાબદારી છે, અમારી નહીં. અમે તો શામાણું આવી પડ્યા, પણ કોનું જોઈને કરીએ? સાચો માર્ગ આ પરમ કૃપા પણ બને. એને મૂકીને બીજે વરખશો, આ આવેલો જોગ બધો જતો રહે છે. કોચું બીજું કપાસ થઈ જશે, આ મળશે ફરી નહીં મળે. આ તો દેડકાની પોંછેરી થઈ છે. એક બાજુ દેડકો મૂકીએ, એક બાજુ પોંછેરી મૂકે થાય, બે મૂકીને ચાર કૂદી જાય અને રહેતો છે, પણ થઈ છે. હા, દેડકાની પોંછેરી જે જોઈએ, તરવાના બધા સાધનો સંપૂર્ણ મળ્યા છે. જો એક મિનિટ આગી પે એકાદ દેડકું કૂદી જશે, કાં તો આંખે નહીં દેખાય, કાં તો કોને નહીં સંભળાય, કાં તો મરી જશો. માટે આ દેડકોની પોંછેરી થઈ છે, એક મિનિટ વાર ના કરો, શીઘ્ર એને આવો જોગ ફરી. સુખ ધામ અનંત સુસંત ચહિ દિન રાત્ર રહે તદ ધ્યાનમહિ, પર શાંતિ અનંત સુદામય જે પ્રણમુ પદ તે વરતે જય તે પ્રણમુ પદ તે વરતે જય તે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.